બટાકા ટામેટા કાંદા સહિતના શાકભાજી દરમાં બમણો વધારો નોંધાયો છે. નવો સ્ટોક નહીં આવે ત્યાં સુધી મોંઘવારીના શાકભાજી ખાવાની નોબત આવે તેવી સ્થિતિનું સર્જન થયું છે. મહા વાવાઝોડાની અસરના કારણે શાકભાજીના ભાવમાં હમણાંથી જ વધારો થઈ ગયો છે. એપીએમસી સાથે સંકળાયેલા અગ્રણીઓના જણાવ્યા અનુસાર પાછલા અઠવાડિયા દરમિયાન શુક્ર અને શનિવાર દરમિયાન વરસેલા વધુ પડતા વરસાદથી શાકભાજીના જથ્થાને મોટું નુકસાન થયું છે, જેમાં ખાસ કરીને મહારાષ્ટ્ર અને અમદાવાદ એપીએમસીમાંથી આવતા શાકભાજીના જથ્થાને અસર થતાં સ્થાનિક એપીએમસીમાં આવેલ માલમાં સોર્ટિંગ કરવામાં પણ અગવડતા પડી રહી છે, જેના કારણે હોલસેલની સાથે રિટેલમાં પણ વેચાતા શાકભાજીની ક્વોલિટીમાં કિંમત વધી રહી છે. જોકે લીંબુ, સક્કરિયા, રતાળું, કોબીજ, ફ્લાવર સહિત કેટલાક શાકભાજીની કિંમત પણ ઘટી ગઈ છે, જે સામાન્ય રીતે વપરાશમાં આવતા એવા બટાકા, કાંદા, ભીંડા, રીંગણ સહિતના ભાવમાં કિલો દીઠ 10-15 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે પાપડી, તુવેર, સિંગ, સરગવાની સિંગ, વટાણા સિંગ કિલો દીઠ કિંમતમાં રૂપિયા 30-35 વધારો નોંધાયો છે. આ અંગે એપીએમસીના સેક્રેટરી નિલેશ થરોટના જણાવ્યા અનુસાર શાકભાજીનો જથ્થો ઓછો આવવાની સાથે વરસાદના કારણે કેટલોક જથ્થો બગડ્યો પણ છે, જેના કારણે શાકભાજીની કિંમતને અસર થઈ છે. આવનાર અઠવાડિયે નવો સ્ટોક આવશે એટલે ભાવ ફરીથી સ્થિર થાય તેવી શક્યતા છે. જી, આપનું નામ? પ્રિયંકાબેન. જી, આજ શાકભાજીના ભાવમાં વધારો થયો છે, તમને શું લાગી રહ્યું છે? શાકભાજીમાં ઘણો વધારો થયેલો છે. જે માણા 2 કિલો કાંદા લેતા હતા તે 250 લઈને કામ ચલાવતો છે. હવે કઈ બી શાકમાં લાખે એટલે વિચાર કરવા પડે છે કે કાંદા નાખીએ કે નહીં નાખીએ. શાકભાજીમાં તો બહુ જ વધારો થયેલો છે. મારા હસબન્ડ મને 100 રૂપિયા આપતા હતા, તેમાંથી તો એનો બજેટનો બહાર જ ચાલ્યો ગયેલો છે. આ સતત કાંદાના ભાવમાં જે વધારો થયો છે, બીજી બધી શાકભાજીમાં બી ભાવનો વધારો છે, બધામાં જ છે વધેલો શાકભાજીનો ભાવ. લસણમાં બી જોઈ લેવા જાય તો લસણમાં ભાવ એટલો જ વધારે છે. કાંદા લેવા જાય તો કાંદાનો તો વધારે જ થઈ ગયેલો છે ભાવ. તમને શું લાગી રહ્યું છે, કાંદાનો ભાવ ઓછો થવો જોઈએ કે નહીં? કાંદાનો ભાવ ઓછો થવો જોઈએ. લસણ કાંદાનો ભાવ તો ઓછો થવો જોઈએ, શાકભાજીનો બી ભાવ ઓછો થવો જોઈએ. આ ગરીબ માણસ કેવી રીતે જીવાના, આ ગરીબ માણસ પછી કેવી રીતે ઘર ચલાવે? એ લોકોના બાળકો તો ભૂખ્યા જ મરે ને. પછી બજેટ નથી, બહાર ખોરવા ચાલ્યો જાય તો પછી ઘર કેવી રીતે ચલાવવાનું? મુકેશ ગુરવ, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.